તમારી ગુજરાતી કોમ્પ્યુટર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। આજના વિડીયોની અંદર આપણે દોસ્તો કોમ્પ્યુટરમાં ગુજરાતી ટાઈપિંગ કરતા શીખો 0 થી હીરો સુધી। સૌપ્રથમ આજનો સુવિચાર છે દોસ્તો, પરિશ્રમ એઝ પારસમણી। દોસ્તો પરિશ્રમ કરવાથી આપણને કોઈ પણ સફળતા પ્રાપ્ત થઈ શકે છે। પરિશ્રમ કરવાથી આપણને કોઈ પણ ગોલ હોય, લક્ષ્ય હોય ત્યાં સુધી આપણે પહોંચી શકીએ છીએ। તો આજના વિડીયોની અંદર દોસ્તો આપણે ગુજરાતી ટાઈપિંગ કરવા માટે કઈ રીતના આપણે પરિશ્રમ કરશું, કઈ રીતના પ્રેક્ટિસ કરીશું એ જ શીખવાનું છે। સૌપ્રથમ બે સ્ટેપ છે એ ફોલો કરવા પડશે। સ્ટેપ 1 માં છે ઇન્સ્ટોલ ફોન્ટ ગુજરાતી સરળ 1। હવે આપણે દોસ્તો કોમ્પ્યુટરની અંદર ગુજરાતી ટાઈપિંગ કરવું હોય તો આપણે ફોન્ટ ઇન્સ્ટોલ કરવા પડે। તો સૌપ્રથમ આપણે ફોન્ટ આપણે અહીંયા તમને જોવા મળશે, બરાબર। ગુજરાતી સરળ 1.ttf જે ફોન્ટ હોય છે એનું ફોર્મેટ છે .ttf, બરાબર। દોસ્તો તમારે ગુજરાતી સરળ ફોન્ટ ડાઉનલોડ કરવો હોય તો મારા વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી ત્યાંથી તમે આ ફોન્ટ છે એ ડાઉનલોડ કરી શકશો। સૌપ્રથમ આપણે ફોન્ટ જોવા મળે એની ઉપર રાઈટ ક્લિક કરીશું, એને કોપી કરીશું, બરાબર। પછી વિન્ડો કીબોર્ડમાંથી પ્રેસ કરીશું અને સર્ચ કરશું કંટ્રોલ પેનલ, બરાબર। અહીં તમને જોવા મળશે કંટ્રોલ પેનલ, એની ઉપર આપણે ક્લિક કરીશું માઉસથી। આ રીતના તમને વિન્ડોમાં જોવા મળશે વ્યૂ કંટ્રોલ પેનલનો, બરાબર। અહીં તમને ફોન્ટ નામનું એક ફોલ્ડર જોવા મળશે, એની ઉપર તમારે ક્લિક કરવાનું। ક્લિક કરશો એટલે આ રીતના તમને વિન્ડો જોવા મળશે ફોન્ટનો, બરાબર। એમાં તમારે રાઈટ ક્લિક કરવાનું। રાઈટ ક્લિક કરો એટલે આ રીતનો ઓપ્શન આવશે, એમાંથી પેસ્ટ નામનો ઓપ્શન છે એની પર તમારે ક્લિક કરવાનું, બરાબર। મારા કોમ્પ્યુટરમાં દોસ્તો મેં ઓલરેડી ગુજરાતી સરળ ફોન્ટ છે એ ઇન્સ્ટોલ કરી દીધેલા છે એટલે મેસેજ આવે છે, બરાબર। જો તમારે ઇન્સ્ટોલ કરવાના હોય તો ઓટોમેટિક થઈ જશે જો સરળ ગુજરાતી નહીં હોય તો, બરાબર। અહીંથી હું નો આપી દઈશ કારણ કે મેં ઇન્સ્ટોલ કરેલા છે। હવે આપણે આ કંટ્રોલ પેનલનો વિન્ડો છે એને ક્લોઝ કરી દઈશું। આપણા ફોન્ટ ઇન્સ્ટોલ થઈ ચૂક્યા છે, બરાબર। હવે આપણે નીચે જઈશું। હવે આપણે સ્ટેપ 2 સ્ટાર્ટ ટાઈપિંગ પ્રેક્ટિસિંગ કોમ્પ્યુટર। કોમ્પ્યુટરમાં હવે ગુજરાતી સરળ ફોન્ટ છે એ કઈ રીતના પ્રેક્ટિસ કરી શકાય, બરાબર। થોડોક વિન્ડોને હું ઝૂમ કરી દઉં। દોસ્તો અહીંયા આપણે જે શોર્ટકટ કી યુઝ કરવાની છે, બરાબર, એ Alt+0 ની સાથે યુઝ કરીશું। એટલે કે અલ્ટર પ્રેસ કરવાનું, એની પછી +0, બરાબર। પ્લસ આપણે પ્રેસ કરવા નથી, પ્લસ એટલે કે એની સાથે કોઈ પણ નંબર છે, કોઈ પણ કી છે એ પ્રેસ કરવાની, બરાબર। સૌપ્રથમ અહીંયા હું ક્લિક કરીશ, બરાબર। ફોન્ટ તમારે દોસ્તો ફોન્ટ ફેમિલી છે ક્યાંથી તમારે ફોન્ટ છે એ ચેન્જ કરી શકો। અહીંયા તમને જોવા મળશે ફોન્ટ ફેમિલીમાં ગુજરાતી સરળ -1, બરાબર। આ રીતના જેમ આપણે દોસ્તો આ ફોન્ટ છે ગુજરાતી, કીબોર્ડમાં દાખલા તરીકે ટી છે, બરાબર, તો ટી ઉપર ત આવે અથવા ટ આવે, બરાબર। એ રીતના વેલ્યુ પછી આમાં એ રીતના આલ્ફાબેટ આવશે, બરાબર। કે ઉપર ક આવશે એ રીતના આલ્ફાબેટ હશે, બરાબર। આપણે ક કરવું હોય તો કે એ રીતનું પ્રેસ કરવાનું નથી, બરાબર। ક એટલે ક જ આવશે કે ઉપર, બરાબર। સૌપ્રથમ આપણે કીબોર્ડમાં ઉપરથી આપણે જે નંબર શરૂ થાય, બરાબર, નંબરની પહેલા એક કી હોય છે આ રીતના, જેને આપણે કર્વ લાઈન કહીએ છીએ, બરાબર। આ રીતના લાઈન હોય છે, ત્યાંથી આપણે કીબોર્ડની અંદર વેલ્યુ છે એ ટાઈપ કરવાની શરૂઆત કરીશું, બરાબર। નીચે તમને જોવા મળશે શિફ્ટ પ્રેસ અને અહીંયા તમને જોવા મળશે આલ્ફાબેટ, એટલે શિફ્ટ સાથે સૌપ્રથમ આપણે પ્રેસ કરીશું, પછી નોર્મલ, એની નીચે આલ્ફાબેટ, બરાબર। તો આ રીતના આપણે સૌપ્રથમ સ્ટાર્ટ કરીશું। આપણે નેમ બ્લોક છે એ 1 રાખવાનું નથી, બરાબર, એમનેમ જ આપણે ટાઈપ કરવાનું છે। શિફ્ટ સાથે આપણે ટાઈપ કરીશું, આ રીતનો પહેલો અક્ષર ટાઈપ કરો એટલે આ રીતના આવે, બરાબર। નેક્સ્ટ એની પછીનું આપણે આ કી હોય એની ઉપર ગુજરાતીમાં આ અક્ષર આવશે, બરાબર।
અહીંયા પૂર્ણ વિરામ આવે, બરાબર. તમને આમ જોશો કે ટાઈપિંગ હું કરું ત્યારે તમને જોવા મળશે અહીંયા જી, આ રીતનો જી આવશે, જે પ્લસ નિશાન હોય કીબોર્ડમાં એ પ્રમાણે, બરાબર. ફરી વખત આપણે હવે આપણે ટાઈપ કરવાનું છે નોર્મલ એમને, બરાબર. કોઈ પણ આપણે કી વેલ્યુ સાથે પ્રેસ કરવા નથી. નોર્મલી આપણે જેમ કી પ્રેસ કરતા હોય એમ કરશું. એમને ટાઈપ કરો એટલે તમને જોવા મળશે કે પૂરા અક્ષર આવશે, બરાબર, ગુજરાતીમાં. ધ છે એ પૂરા ઉપર આપણે શિફ્ટ સાથે પ્રેસ કરીએ તો અડધો અક્ષર આવે, બરાબર. 3 4 આપણે પ્રેસ કરીશું, 5 6 7 8 9 પછી માઇનસ છે, ડેશ હોય છે તે, બરાબર. ના ડેશ આવશે માઇનસ, બરાબર. પછી ઇક્વલ ટુમાં આપણે જા આવશે. આ રીતનો જા કરવો હોય તમારે તો આ રીતના તમારે કી છે યુઝ કરવી પડે. હવે આપણે બીજી લાઈન છે જે નંબર લાઈન છે એની નીચેની, બરાબર, એ આપણે શિફ્ટ સાથે પ્રેસ કરીશું. શિફ્ટ સાથે આમ જોઈએ તો દોસ્તો અડધા અક્ષર આવશે ગુજરાતીના. ટી વાય યુ આઈ ઓ, શિફ્ટ સાથે ઓ, શિફ્ટ સાથે પી, બંનેના બ્રેકેટ, બરાબર, શિફ્ટ સાથે. પછી આ લાઈન. હવે આપણે નોર્મલી ટાઈપ કરવાનું છે, બરાબર. નોર્મલી ટાઈપ કરો ત્યારે આ રીતના અક્ષર હોય છે, બરાબર. એમને આપણે ટાઈપ કરવાનું છે ક્યુ ડબલ્યુ ઈ આર ટી વાય યુ આઈ ઓ પી, પછી આ છે બંને, બરાબર. આ રીતના ફરી વખત આપણે નીચેની આવશે અ વાળી લાઈન, બરાબર. શિફ્ટ સાથે આપણે પ્રેસ કરીશું. એચ ડી એફ જી એચ જે કે એલ કોમા ડબલ કોમા, બરાબર. આ રીતનું એમાં કોઈ ચેન્જીસ નથી, જોવો તમે. હવે આપણે નોર્મલી એમને ટાઈપ કરવાનું છે, બરાબર. પહેલા એ, પછી એચ ડી એફ જી એચ જે કે એલ કોમા ડબલ કોટેશન, બરાબર. આ રીતનું. હવે એની પછીની નીચેની લાઈન આપણે યુઝ કરીશું ઝેડ વાળી લાઈન, બરાબર. એમાં સૌપ્રથમ લાઈન છે આપણે શિફ્ટ સાથે પ્રેસ કરવાની છે. ઝેડ એક્સ સી વી બી એન એમ લેસ ધેન ગ્રેટર ધેન, બરાબર, ક્વેશ્ચન માર્ક. આ રીતનું. હવે આપણે ઝેડ વાળી નોર્મલ લાઈન, બરાબર, શિફ્ટ સાથે પ્રેસ કરવાની નથી, એમને આપણે પ્રેસ કરવાની છે. ઝેડ એક્સ સી વી બી એન એમ અલ્પવિરામ પૂર્ણ વિરામ ને સ્લેશ, આ રીતનું, બરાબર. હવે આપણે દોસ્તો ઉપર આપણે નોટ હતી કે કોઈ પણ શોર્ટકટ કી આપણે યુઝ કરી ત્યારે અલ્ટર પ્લસની સાથે યુઝ કરવાની થશે. હવે સૌપ્રથમ અહીંયા શોર્ટકટ કી 0161 થી શરૂ થાય છે, બરાબર. તો અલ્ટર પ્લસ 0161 એટલે ડબલ ક છે એક સાથે હોય છે એ આવે છે, બરાબર. શોર્ટકટ કી આપણે ક્યારે યુઝ કરીએ દોસ્તો? જ્યારે આપણને
ગુજરાતીના પૂરા વર્ણો છે એ કીબોર્ડ ઉપર ન આવતા હોય ત્યારે યુઝ કરીએ છીએ. બીજી નેક્સ્ટ શોર્ટકટ કી 0 162 એમાં ક્ર આવે છે, બરાબર. પછી નેક્સ્ટ 0 163 ગુજરાતી ચોટી. બરાબર. 163 દોસ્તો એની ઉપર છે કોઈ પણ અક્ષર આવતા નથી, બરાબર. અલ્ટર 164 એની ઉપર ડબલ ટ આવે છે, બરાબર. 0 165 એની ઉપર ટ ને ઠ બે ભેગા છે, બરાબર. પછી આગળ 0 166 એની ઉપર ટ ને ય ભેગા છે, બરાબર. આ રીતના આપણે ટાઈપ કરવું હોય ત્યારે આ શોર્ટકટ કી યુઝ કરવી પડે. પછી 0 167 એની ઉપર ટ્ર આ રીતના કરવું હોય તો, બરાબર. પછી 0 168 એમાં જે ઉપર ડોટ ડોટ કરવું હોય ત્યારે, બરાબર, આ યુઝ કરવાનું. 0 169 એમાં એક આખો ઠ અને એક અડધો ઠ બે ઠ કરવા હોય ત્યારે, બરાબર. 0 170 બરાબર. એમાં ઠ ને ય ભેગા કરવા હોય ત્યારે જોડિયા અક્ષરોમાં, બરાબર. પછી 0 171 આ રીતના તમારે એરો આપવા હોય ત્યારે તમારે આ શોર્ટકટ કી છે યુઝ કરી શકો. પછી 0 172 એમાં ડબલ ડ કરવા હોય, એક આખો ને એક અડધો, બરાબર. જોડિયા અક્ષરો કહેવાય ને આ રીતના. પછી 0 173 ડ ને ય ભેગા કરવા હોય ત્યારે, બરાબર. ફરી વખત નીચેની લાઈનમાં આપણે જઈશું શોર્ટકટ કી 0 અલ્ટર પ્લસ 0 174, બરાબર. કોપીરાઇટનો આર કરવો હોય ત્યારે આ રીતના આવશે. 0 175 એમાં ડબલ ઢ કરવો હોય ત્યારે, બરાબર, આ રીતના આપણે આવશે. પછી 0 170 બરાબર, એમાં ઢ ને ય બે ભેગા કરવા હોય ત્યારે. પછી 0 177 એમાં પ્લસ ને નીચે અંડરલાઈન લાવી હોય ત્યારે, બરાબર. પછી 0 178 એમાં ત આ રીતનો કરવો હોય ત્યારે, બરાબર. પછી 179 એમાં 3 તમારે આ રીતના કરવા હોય ત્યારે, બરાબર. તો 0 180 એમાં તમારે દ આ રીતના કરવો હોય ત્યારે, બરાબર. પછી 0 181 ધ આપણે ધ કહીએ છીએ, બરાબર. દ ને ધ બે ભેગો હોય આ રીતના. 0 182 એમાં આપણે પદમાં લખવું હોય ત્યારે આ દ યુઝ કરવું પડે, દ ને મ બે ભેગા, બરાબર. પછી 183 ધ્ય, બરાબર. વિચારથી લખવું હોય ત્યારે જા, બરાબર. પછી 0 184 એમાં દ્ર આપણે દ્ર લખવું હોય ત્યારે દ્રવિડ એ રીતનું નામ લખવું હોય ત્યારે આપણે આ યુઝ કરીએ. પછી 0 185 ધ, બરાબર. દો છે દો, આ દ ને વ બે ભેગો. 0 186 બરાબર. ઉપર તમારે સેલ્સિયસ એવું લખવું હોય ત્યારે આ યુઝ કરવા પડે. હવે ફરી વખત 0 187 ફ્ર કરવો હોય ત્યારે, બરાબર. 0 188 આ રીતના 1/4 એ રીતના લાવવું હોય ત્યારે આપણે આ શોર્ટકટ કી યુઝ કરવી પડે. 0 189 આ રીતના રૂ તમારે લખવું હોય, બરાબર, તો આ રીતની શોર્ટકટ કી યુઝ કરવાની. 0 190 3/4 તમારે ટાઈપ કરવું હોય ત્યારે આ રીતના કરી શકો. 0 101 હૃદય લખવું હોય ત્યારે તમારે આ તમે હ ને દ બે ભેગું છે, બરાબર, એ તમે ટાઈપ કરી શકો શોર્ટકટની મદદથી. 0 112 બરાબર, ભ ને મ બે ભેગા છે એમાં, બરાબર. 0 193 આમાં ય અને દ બે ભેગા છે. પછી નેક્સ્ટ 194 બરાબર. આમાં કોઈ કી
એટલે કે અક્ષર નથી, બરાબર. પછી નેક્સ્ટ 0195. આમાં આપણે શ્ર અને વ બે ભેગું લખવું હોય ત્યારે જોડે અક્ષરો કહેવાય આને. 0196. આમાં શ અને ન બે ભેગું લખવું હોય ત્યારે, બરાબર. શ્વાન લખી ત્યારે આનો યુઝ કરવો પડે. પછી 0197, બરાબર. આમાં પણ કોઈ શોર્ટકટ કી નથી. 0198. આમાં ત્ર લખવું હોય ત્યારે, બરાબર. સ ને ત્ર બે ભેગું છે, આમાં જોડી અક્ષરો કહીશું. 0200 પૂરા. આમાં 0, બરાબર. 0 જે આપણે ટાઈપ કરતા હોય ગુજરાતીમાં ત્યારે આવડા અક્ષરો શોર્ટકટ કી યુઝ કરવી પડે. હવે 0201. 201માં ગુજરાતી 1 આવશે. 0202 એમાં 2 આવશે. 0203 એમાં 3 આવશે. આ શોર્ટકટ કી દોસ્તો ગુજરાતી અક્ષર લેવો હોય ત્યારે આ શોર્ટકટ કી હાવ સહેલી છે, યાદ રાખવી પડે એમ નથી. 200 થી 0 શરૂ થાય, બરાબર. 1 થી 1 એટલે આપણે યાદ રાખવી પડે નહીં, ખાલી 200 યાદ રાખવાના. 204 એમાં 4 આવશે. 205 એમાં 5. પછી 0206 એમાં 6. 0207 એમાં 7 આવશે, બરાબર. પછી 0208 એમાં 8. પછી 0209 તો એમાં 9. 0210 એમાં 0. 0211 હવે ઇંગ્લિશમાં આવશે, બરાબર. 0212 તેમાં 2. 0213 તેમાં 3. આ ઇંગ્લિશમાં છે. અહીંયા આપણે 2 કરવાના. 212, બરાબર. 0212 એટલે આ રીતના ઇંગ્લિશમાં 2 છે. હવે આપણે નીચે જઈશું. 0214 અલ્ટ પ્લસ 0214 એમાં 4 ઇંગ્લિશમાં. 0215 એમાં 5 ઇંગ્લિશમાં. 0216 એમાં 6 ઇંગ્લિશમાં. 0217 બરાબર, ઇંગ્લિશમાં 7. 0218 એમાં 8. 0219 આમાં 9, બરાબર. 0220 એમાં બ્રેકેટ. 0221 એમાં આ ક્લોઝ બ્રેકેટ, ઓલો સ્ટાર્ટ બ્રેકેટ, આ ક્લોઝ બ્રેકેટ, બરાબર. 0223 એમાં પ્લસ. 0151 એમાં ઓમ. 0155 એમાં આપણે પંક્તિ લખવી હોય ત્યારે ઊભી લાઈન 2 કરવી હોય ત્યારે આ રીતના આવે. 0156, બરાબર. ઉપર આપણે માં લખીએ ત્યારે ઉપર આ ડેશ કરીને પોઈન્ટ હોય છે, જેને આપણે અનુસ્વાર કહીએ, બરાબર. તો આ રીતના આપણે દોસ્તો ગુજરાતી સરળ ફોન્ટ છે એ માઇક્રોસોફ્ટ ઓફિસ વર્ડ છે એની મદદથી આપણે ટાઈપ કરવાની પ્રેક્ટિસની શરૂઆત કરી હતી, બરાબર. હવે આપણે અહીંયા કીબોર્ડની અંદર ટાઈપ કરીને જોયું કે ઘણા બધા અક્ષરો છે એ કીબોર્ડમાં આવી જાય છે, બરાબર. આપણે ઉપરથી કીબોર્ડની લાઈન હતી, બરાબર, નંબરવાળી, ત્યાંથી શરૂ કરીને લાસ્ટ આપણે ક્વેશ્ચન માર્ક સુધીની લાઈન છે કીબોર્ડની કી છે ત્યાં સુધી આપણે બધા અક્ષરો ગુજરાતીના આવી જાય એ રીતના આપણે પ્રેક્ટિસ કરી. હજી દોસ્તો આપણને અહીંયા પૂરા અક્ષરો ન આવતા હોય તો તમારે અહીંયા તમને ઇન્સર્ટ મેનુ જોવા મળે, એમાં તમારે સિમ્બોલ લાસ્ટમાં જવાનું, સિમ્બોલ, બરાબર. એની અંદર તમે જાઓ તો મોર સિમ્બોલ જોવા મળશે. પછી અહીંયા તમને ફોન્ટ સિલેક્ટ કરવાના થશે, બરાબર. તો અહીંયા આપણે ફોન્ટ સિલેક્ટ કરીશું ગુજરાતી સરળ 1, બરાબર. અહીંયા તમને જોવા મળશે ગુજરાતી સરળ 1, એની ઉપર ક્લિક કરીશું એટલે ગુજરાતી સરળ 1 છે એના ફોન્ટ અહીંયા બધા જ તમને જોવા મળશે, બરાબર. આપણે શોર્ટકટ કી યુઝ કરીને પણ જોઈ લીધું, બરાબર. અહીં તમને નીચે શોર્ટકટ કી જોવા મળશે અલ્ટ પ્લસ 0166, બરાબર. તો આ રીતના આપણે શોર્ટકટ કી યુઝ કરીને જોઈ લીધું કે બધા જ અક્ષરો છે એ આવી જાય
છે, બરાબર. અહીંયા આપણે પ્લસ માઇનસ 224 225માં એક્સ શોર્ટકટ કે અહીંયા છે, બરાબર. એ હું બોલું છું. પછી ડિવાઈડ કરવું હોય ત્યારે એની સિમ્બોલ, બરાબર. 224 આ ડિવાઈડ છે પણ સ્લેશ કહીશું આપણે. 227 આ ડોલરની સાઇન 228 અહીંયા શોર્ટકટથી જોવા મળશે, બરાબર. તો આજના વિડીયોની અંદર દોસ્તો આપણે ગુજરાતી સરળ ફોન્ટ છે એ કીબોર્ડની મદદથી આપણે પ્રેક્ટિસ કરીને જોયું માઇક્રોસોફ્ટ ઓફિસમાં કે કઈ કી ઉપર કઈ આલ્ફાબેટ આવે છે, કયા અક્ષરો આવે છે, બરાબર. આજના વિડીયોની અંદર આપણે પ્રેક્ટિસ કરીને શીખ્યા અને સમજ્યા. અને આ દોસ્તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં આ વિડીયોને શેર કરજો. અને દોસ્તો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે સાથે બાજુમાં રહેલું બેલ આઇકોન છે એને પણ પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી હું મારી ચેનલમાં વિડીયો અપલોડ કરું એટલે તમને તરત જ નોટિફિકેશન મળી રહે અને સૌથી પહેલાં તમે મારા વિડીયો જોઈ શકશો. થેન્ક યુ.